पंचास्तिकाय भगवान कुंकुंदाचार्य रचित पंचास्तिकाय तथा भगवान अमृतचंद्राचार्य रचित पंचास्तिकाय नी टीका समय व्याख्या एनो स्वाध्याय चाले छे। एमां आपणे गाथा 126 127 जे बन्ने गाथाओ एक साथे छे एनो स्वाध्याय करी रह्या छे। आ बे गाथा पैकी गाथा 127 तो समय सार मां पण छे, 49मी गाथा प्रवचन सार मां 172मी गाथा छे, नियम सार मां पण छे, बाहुपाहुड मां पण छे અને બધી જગ્યાએ એનો વિસ્તાર જુદી જુદી રીતે કરવામાં આવ્યો છે। અમૃતચંદ્રાચાર્ય ભગવાને અહીંયા જે વિસ્તાર કર્યો છે એટલે કે ટીકા લખી છે, અને એ જ અમૃતચંદ્રાચાર્ય ભગવાને સમયસારમાં જે વિસ્તાર કર્યો છે એમાં ઘણો ફેર છે। એટલે જ્યાં જે વાત ચાલતી હોય એની મુખ્યતાથી કથન થાય એટલે એવો ફેર આવે। આ ગાથા બંને ગાથા નો અન્વયાર્થ, એની ટીકા અને ભાવાર્થ આપણે કર્યા છે। એ પછીથી આ ગાથાઓ ઉપર પૂજ્ય ગુરુદેવ કાંજીસ્વામીએ જે વિસ્તાર કર્યો એનો ઘણો ભાગ આપણે કર્યો છે, શેષ ભાગ આજે લઈએ છીએ। પ્રવચન પ્રસાદ ભાગ બીજો, પાના નંબર 82, છેલ્લી લીટી ભાવાર્થ। गुरुदेव कहे छे के अनादि मिथ्यावासना थी, अनादि नी मिथ्यावासना तो जीवने चाली आवे छे। एटले गुरुदेव कहे छे के अनादि मिथ्यावासना थी आत्मद्रव्य पुद्गलना संबंधे पोताना विभावने अज्ञानना कारणे शरीर अने इंद्रियोने पोताना माने छे। देवगतिमां जाय तो देव शरीर आदिना प्रकार जेवा देखाय तेने पोताना मानी वासना कर्या करे छे। केम आ थाय छे? अज्ञान मिथ्यात्व, अनादि थी मिथ्यावासना थी आत्मद्रव्य पुद्गलना संबंधे। जो अजीव तो पांच छे पण પૂદગળની વાત લીધી, કેમ કે પૂદગળનો જીવ સાથેનો અનાદિનો એવો સંબંધ છે, જ્યાં સુધી સિદ્ધ પર્યાય નથી ત્યાં સુધી પૂદગળ સાથેનો જીવનો સંબંધ તો રહે જ છે, એટલે કે શરીર સહિત છે। તો અનાદિથી એ આત્મદ્રવ્ય પૂદગળના સંબંધે પોતાના વિભાવ અને અજ્ઞાનના કારણે શરીર અને ઇન્દ્રિયોને પોતાના માને છે। જે શરીરની સાથે રહ્યો છે એને પોતાનું માને છે અને એમાં રહેલી ઇન્દ્રિયોને પણ પોતાની માને છે। ચાર ગતિમાં ભ્રમણ કરે અને એ ગતિમાં જે જે શરીર ઇન્દ્રિયો વગેરે જે કાંઈ મળ્યું હોય એને બધાને પોતાનું માને, એટલે કે પોતાનું સ્વરૂપ એ રીતે માને, પોતાનું સ્વરૂપ એ રીતે માને। દેવગતિમાં જાય તો દેવનું શરીર છે અને દેવ શરીર આદિના પ્રકાર જેવા દેખાય તેને પોતાના માની વાસના કર્યા કરે। પૂર્વકર્મના નિમિત્તે જેવું શરીર આંખ કાન નાક કંઠ વગેરે મળે તો જીવ એમ જાણે કે મારે લીધે મળ્યા છે અને તે મારા કબજામાં છે, મારા કાબૂમાં છે, હું એનો સ્વામી છું અને મારી ઈચ્છા મુજબ એ વર્તે છે, એમ માની એ મિથ્યાવાસના કર્યા કરે છે। એટલું જ નહીં
પણ એમાં એ અહંભાવ પણ કરે છે કે એ હું છું, એ મારા પણ છે, હું જેમ ઈચ્છું તેમ મારું શરીર અને આ મારી ઇન્દ્રિયો કાર્ય કરે છે એમ એમાં અહંભાવ કરે છે, જે પોતાના નથી, જે પોતાના નથી એને વિશે એ એવી માન્યતા કરે અને પાછો અહંભાવ પણ કરે. માન્યતા એમ કરે કે એ મારા છે, એ રૂપે હું છું, એટલે કે એમાં એકત્વ મમત્વ કરે અને પાછો એના સંબંધી અહંભાવ કરે, અહંકાર કરે, આ મારું શરીર કેવું રૂપાળું અથવા તો આ મારું શરીર કેવું શક્તિવાળું, આ બધી ઇન્દ્રિયો કેવી તીક્ષ્ણ છે વગેરે પ્રકારે એ એમાં અહંભાવ કરે. ગુરુદેવ કહે છે, વધારે ઉદાહરણ આપીને એ વાતને સમજાવે છે કે આ જે મિથ્યા વાસના છે એ કેવી છે. તો કે છે કે એક તો આ અહંભાવની વાત કરી અને પછી કે છે કે શરીર ચાલતા હું ચાલ્યો એમ માને છે અને હું એમ ચાલી શકું છું, હું એમ દોડી શકું છું, હું એમ કૂદી શકું છું, હું ઈચ્છું એમ એક્સરસાઇઝ કરી શકું છું, બધું જ આવી ગયું એમાં. એવા તો પાછા અહંકાર કરે, હું ઈચ્છું એમ આ શરીરને દોડાવી શકું છું. ભાઈ, તને પક્ષઘાત થાય, લકવો પડે, પેરાલિસિસ થાય છે, તો પછી એ શરીરને તું કેમ ચલાવી શકતો નથી? શુક્રા નકામાનો મિથ્યા અહંભાવ કરી રહ્યો છે. ગુરુદેવે તો આ સમજાવવું છે. ગુરુદેવ કહે છે કે આ અજ્ઞાની શરીર ચાલતા હું ચાલ્યો એમ માને છે, પૈસા નજીકમાં આવતા આ પૈસા મારા, આ પૈસા મારા અને એ પૈસાનો ઉપયોગ હું જેમ ઈચ્છું તેમ કરી શકું. પૈસા છે તો બધું છે, પૈસાથી જગતમાં બધું થઈ શકે છે, આવી માન્યતા લગભગ બધા જીવોની હોય છે. જેને ધર્મની સાચી રૂચિ નથી એ બધાને એમ જ છે કે પૈસાથી બધું જ થઈ શકે છે, એ જૈન હોય કે અજૈન હોય બધાની એવી જ માન્યતા છે. સાચા જૈન જે સમ્યક દર્શનની સમીપ છે અથવા તો જેમને સમ્યક દર્શન પ્રગટ કર્યું છે એ સિવાયના બીજા બધાની આવી જ ઊંધી માન્યતા છે કે પૈસાથી બધું થાય, પૈસા વિના કાંઈ કાર્ય થાય નહીં. ધર્મ કરવો હશે તો પણ પૈસા જોઈશે, પૈસા વિના ક્યાં ધર્મ પણ થાય છે. પૈસા નજીક આવતા એ ખુશ ખુશ થઈ જાય છે. અરે ભાઈ, એ ભૂતગળ પરમાણુમાં સ્કંધ છે, એના કારણે આવ્યા છે અને એના કારણે ચાલ્યા જશે, એમાં તારું કાંઈ ચાલતું નથી. પૂર્વે જે તે ભાવ કર્યા, શુભ ભાવ, એના કારણે તને પુણ્યના બંધ પડ્યા અને પુણ્યબંધના નિમિત્તે આ પૈસા તારી સમીપમાં આવ્યા, પણ એ પૈસા પૈસાના છે, તારા નથી. પણ આ અજ્ઞાની જીવ પૈસા નજીક આવતા આ પૈસા મારા એમ માને છે અને હું એનો જેમ ચાહું તેમ એનો ઉપયોગ કરી શકું, એને વાપરી શકું, એ બધું મારા કાબુમાં, મારા કંટ્રોલમાં, હું પૈસાથી આખી દુનિયાને ખરીદી શકું, આખી દુનિયાના સુખની પ્રાપ્તિ હું કરી શકું, આવી ઊંધી માન્યતા અજ્ઞાનીની છે. એવી જ રીતે કુટુંબને વિશે પણ એમ માને છે, કહે છે કે તથા આ દીકરા મારા. ભાઈ, દીકરા તારા નથી, દીકરા સ્વયં પોતાના પુણ્યને કારણે આ કુટુંબમાં આવ્યા છે. જેવું તારું પુણ્ય છે એવું એમનું પણ પુણ્ય છે, એટલે આ કુટુંબમાં સાથે ભેગા થયા છે, એ પણ બધા ભગવાન આત્મા છે. વળી કહે છે કે આ દીકરા મારા, ગુરુ મારા એમ અજ્ઞાન ભાવ કરે છે. કોઈ કોઈનું હોતું નથી, ગુરુ ગુરુમાં છે એ તારા નથી, ગુરુ પોતે પોતાની સાધના કરી રહ્યા છે, તને માર્ગદર્શન આપી રહ્યા છે. અને ગુરુ ક્યારેય એમ કહેતા નથી, ગુરુ ક્યારેય એમ કહેતા નથી કે તું મારો શિષ્ય છો માટે હું તને જ્ઞાન કરાવી દઈશ. સાચા ગુરુ એમ ક્યારેય કહેતા નથી.
એટલે એમ એ અનેક પ્રકારે જ્ઞાન ભાવ કરે છે. દેવનું શરીર મળતા હું દેવ થયો, મનુષ્ય શરીર મળતા હું મનુષ્ય થયો, એમ માની અહમ ભાવ સેવે છે. તે મિથ્યા ભાવની પ્રવૃત્તિ પોતાની પર્યાયમાં પોતાના કારણે થાય છે. એવો અહમભાવ સેવે છે એવી પ્રવૃત્તિ થાય છે તો એમાં બીજો કોઈ જવાબદાર નથી, અથવા તો બીજું કોઈ દ્રવ્ય એવી પ્રવૃત્તિ જીવને કરાવતું નથી. એ બધી મિથ્યાભાવની પ્રવૃત્તિ પણ એના પોતાના કારણે થાય છે, પોતાની પર્યાયમાં પોતાના કારણે થાય છે. મિથ્યાભાવની પ્રવૃત્તિ પોતાની પર્યાયમાં પોતાના કારણે થાય છે, છતાં પરને લીધે ભ્રાંતિ થઈ એમ માની રહ્યો છે, અન્યને કારણે એને આવી દશા થઈ છે એમ એ માને છે. વાસ્તવમાં એમાં એનો પોતાનો દોષ છે. સંયોગો ખસી જાય છે, વિકાર ટળી જાય છે, એકલો ચૈતન્ય સ્વભાવ રહી જાય છે, તે વાત અજ્ઞાનીને બેસતી નથી. સંયોગો છે તો એ સંયોગો આવ્યા છે, એટલે કે સંયોગ થયો છે તો એનો વિયોગ થશે જ, એ સંયોગો છે તો એ ચાલ્યા જશે. સંયોગ અને વિયોગ એ બંને સાથે જ હોય છે, એનો કેટલોક કાળ નિશ્ચિત હોય છે ત્યાં સુધી એ રહે છે. સંયોગનો કાળ નિશ્ચિત હોય, કેમ કે સંયોગ થયો એ નવું થયું તો પછી એનો વિયોગ થાય જ. જે વસ્તુ નવી થાય એનો નાશ હોય, જે પહેલાથી છે તે શાશ્વત છે. તો સંયોગ તો સંયોગ તો નવો થયો તો પછી એનો નાશ પણ થાય, એટલે સંયોગ ખસી જાય છે. સંયોગ કાયમ રહેતા નથી. જેને આપણે સુખના સંયોગ માનીએ કે દુઃખના સંયોગ માનીએ, કોઈ સંયોગ કાયમ બેસી રહેતો નથી, કાયમ એક સરખો રહેતો નથી. એવી જ રીતે જે વિકાર છે એ વિકાર પણ કાંઈ એક સરખો રહેતો નથી, વિકાર પણ ટળી જાય છે. જો સંયોગો ખસી જાય છે, વિકાર પણ ટળી જાય છે, તો પછી શું બાકી રહ્યું? વિકાર ગયો તો પછી બાકી શું રહ્યું? એકલો ચૈતન્ય સ્વભાવ રહી જાય છે. જો સંયોગોની દ્રષ્ટિ ચાલી જાય, સંયોગોનો વિયોગ થાય છે એવી જ્યારે એને જ્ઞાન ક્રિયા થાય છે, એટલે સંયોગોમાં પોતાપણું, ઇષ્ટપણું, અનિષ્ટપણું બધું છૂટી જાય છે, સંયોગોનું લક્ષ્ય છૂટી જાય છે, અને એવી જ રીતે પોતાના ત્રિકાળી શુદ્ધ સ્વભાવને જાણતા એનું પર તરફનું લક્ષ્ય પણ છૂટી જાય છે, એટલે શુભાશુભ ભાવે, વિકારી ભાવે થતો નથી, એમ એને વિકાર પણ ટળી જાય છે. અને પછી બાકી શું રહ્યું? માત્ર પોતાનું ચૈતન્ય સ્વરૂપ, પોતાનો ચૈતન્ય સ્વભાવ રહ્યો. પણ આ વાત અજ્ઞાનીને બેસતી નથી, એને તો સંયોગોમાં દ્રષ્ટિ છે, નવા નવા સંયોગોની એ ઈચ્છા કર્યા કરે છે, સંયોગો એના કારણે આવે ને જાય, અને એ એમ માને કે હું સંયોગોને લાવું છું, હું જેમ ઈચ્છું તેમ સંયોગો થાય છે, અને એમાં ને એમાં જીવન પૂરું કરે છે. જે સમજું છે, જે બુદ્ધજન છે, ડાયો છે, એ સમજે છે કે સંયોગો તો જવાના છે અને મારા સાચા સ્વરૂપને હું પ્રાપ્ત કરવાનો પુરુષાર્થ કરીશ તો પછી વિકારો ઉત્પન્ન થશે જ નહીં, અને વિકારો એમ ટળી જતા માત્ર ચૈતન્ય સ્વભાવ રહી જાય છે, એટલે કે એ જ અનુભવમાં આવે છે, એમ ચૈતન્ય સ્વભાવ અનુભવાય છે. આવી વાત છે, પણ આ વાત અજ્ઞાનીને બેસતી નથી. આગળ ગુરુદેવ કહે છે કે વળી કોઈ કહે કે હાલે ચાલે તે જીવ, બોલે તે જીવ, હલનચલન કરે તે જીવ. અરે ભાઈ, હલનચલન તો ભૂતગળના સ્કંધોના પણ થાય છે. બોલે તે જીવ, અરે બોલવું જીવને ક્યાં છે? એ તો ભાષા વર્ગણાના પરમાણુઓનું કાર્ય છે, ભાષા વર્ગણાનું કાર્ય છે, એ ભૂતગળના પરિણામ છે. પણ અજ્ઞાની એમ માની બેઠો છે કે જે હાલે ચાલે છે તે જીવ છે, અથવા તો જે બોલે છે તે જીવ છે, એમ અજ્ઞાની માની બેઠો છે. કોઈ સમાજે અથવા તો કોઈક માણસોએ વખાણ કર્યા કે અમુક ભાઈ બહુ સારા છે, અને અજ્ઞાનીને તે વાત રૂચી ગઈ,
કે અમુક ભાઈ ફલાણા ભાઈ સારા છે એ વાત એને રૂચી ગઈ, તો હવે એ પેલાની જેમ થવાનો પ્રયત્ન કરે. હવે સમાજની દ્રષ્ટિએ કેમ સારો દેખાવું એથી સમાજ અને અમુક લોકો મને સારો કહે, અને એ બધા મને સારો કહે, સારો કહેતા રહે, એની પેરવીમાં અજ્ઞાની જીવ રહ્યા કરે છે, એવા પ્રયત્નમાં રહ્યા કરે છે કે કેમ બીજાઓ મને સારો કહે અને બીજાની દ્રષ્ટિમાં હું સારો દેખાઉં. અરે ભાઈ, તું ભગવાનની દ્રષ્ટિમાં સારો દેખાયો છે, શુદ્ધ દેખાયો છે, પરમાત્મા સ્વરૂપ દેખાયો છે, હવે તારે કોનું પ્રમાણપત્ર મેળવવું છે, કોનું સર્ટિફિકેટ જોઈએ છે? તું સારો છો, તું ભગવાન આત્મા છો, તું સિદ્ધ સમાન છો, વર્તમાન પર્યાય એનું લક્ષ્ય છોડ અને તારા ત્રિકાળી સ્વભાવનું લક્ષ્ય કરી અને તું સ્વભાવ ભાવે પરિણમી જા. પણ એને આ વાત બેસતી નથી. ભગવાનના જ્ઞાનમાં પોતે સિદ્ધ સમાન આવ્યો છે એ વાતનું એને મહત્વ નથી. અને કોઈ ફલાણા ભાઈ ને પૂછવા ભાઈ એને એમ કે તું સારો કે તું ખરાબ, તો એ વાત એને બેસે છે. અથવા તો અમુક ભાઈ સારા છે, સમાજ એને વખાણે છે, તો એ અમુક ભાઈ જેવા એને થવાની દ્રષ્ટિ થઈ જાય છે. અરે કોની વાત તું માને છે? અજ્ઞાની મિથ્યા દ્રષ્ટિ રાગી દ્વેષી જીવો જે કાંઈ વિચારે છે, જે વાત કરે છે, એને તું માને છે? અને આ સંતો મહાપુરુષો મહાત્માઓ જ્ઞાની પુરુષો જે વાત કરે છે, જે ભગવાનના જ્ઞાનમાં વાત આવી છે, એ વાતને તું કેમ માનતો નથી કે તું સિદ્ધ સમાન છો? એ વાતને તું કેમ સ્વીકારતો નથી? તારી જે વાત છે એ બધી તારી મિથ્યા વાસના છે. તારી એ બધી મિથ્યા વાસનાને તું છોડ અને પ્રભુના જ્ઞાનમાં તું સિદ્ધ સમાન દેખાયો છો, તો તું સિદ્ધ સમાન જ છો. તારા સિદ્ધ સમાન સ્વરૂપને પ્રગટ કર. મહાપુરુષોનું એમ કહેવું છે. આગળ કહે છે, વિતરાગ સર્વજ્ઞ દેવે બંને દ્રવ્યોના લક્ષણ જુદા કહ્યા છે. જો આ નવ તત્વોમાં જે સાત પર્યાય છે ને એની વાત કરવી છે, અને એ પર્યાયનું કારણ પહેલા જ ગુરુદેવે સમજાવ્યું કે જીવ અને પુદ્ગળ એના સંયોગે કરી અને આ સાત પર્યાયો છે. પણ એ બે દ્રવ્યો તદ્દન જુદા છે, બંનેના લક્ષણો તદ્દન ભિન્ન છે. વિતરાગ સર્વજ્ઞ દેવે બંને દ્રવ્યોના લક્ષણ જુદા કયા છે? જળનું લક્ષણ અચેતનપણું છે. જળ એટલે આ પુદ્ગળ પરમાણુઓનો સ્કંધ આ શરીર રૂપે રહ્યો છે એ, અથવા તો કર્મ રૂપે રહ્યો છે તે, તો એનું લક્ષણ અચેતનપણું છે. અને જીવનું લક્ષણ ચેતનપણું છે. બંને ભિન્ન છે, છતાં મારા વિના શરીર ચાલે નહીં, વાણી બોલાય નહીં એવી મિથ્યા વાસના ચાલુ રાખી છે ત્યાં સુધી જીવ અધર્મને સેવી રહ્યો છે, એ ધર્મ માર્ગમાં આવતો જ નથી. બે દ્રવ્ય જુદા છે, બંનેના કાર્યો સ્વતંત્રપણે થઈ રહ્યા છે, તે છતાં પણ એને પૂતગળના કાર્યોના કરતા થવું છે, એના સ્વામી થવું છે, અને એવી વાસના ચાલુ રાખે ત્યાં સુધી એ ધર્મ માર્ગમાં પ્રવેશી શકતો જ નથી, ત્યાં સુધી એ અધર્મને સેવી રહ્યો છે. આગળ કહે છે, આ કુટુંબી મારા છે એમ ભાષા બોલાય, તેથી કાંઈ તે મારા થઈ જતા નથી. આ કુટુંબી મારા છે એમ ભાષા બોલાય, જ્ઞાની પણ એમ બોલે. જ્ઞાની પણ કોઈ વખત એને ઘેર ગયા હોઈએ તો એના કુટુંબીજનો માટે એમ બોલે કે આ મારા પિતાશ્રી, આ મારા માતુશ્રી, અથવા તો આ મારા પત્ની કે આ મારા પુત્ર, સમ્યક દ્રષ્ટિ પણ એમ બોલે. પણ એ તો ભાષામાં બોલાય, એથી કાંઈ એના અંતરમાં એમ નથી કે મારા છે. એ બધાને ભગવાન આત્મા જ સમજે છે. એના સગા સંબંધી કુટુંબીઓ હોય એને પણ ભગવાન આત્મા સમજે છે, અને એનાથી જુદા જેની એને કોઈ ઓળખાણ નથી, પરિચય નથી, એવા સર્વ જીવોને ભગવાન આત્મા સમજે છે. એટલે આ કુટુંબી મારા છે એમ ભાષા બોલાય, પણ તેથી કાંઈ તે મારા થઈ જતા નથી. જ્ઞાનીને આ વાત બરાબર છે, અજ્ઞાની આ વાત સમજતો નથી. વળી વાણી બોલાય તો વાણી વાણીના કારણે છે, શરીર શરીરના કારણે છે,
કર્મ કર્મના કારણે છે, આત્માના કારણે વાણી નથી, આત્માના કારણે શરીર નથી, આત્માના કારણે કર્મ નથી. કર્મ કર્મના કારણે છે, શરીર શરીરના કારણે, વાણી વાણીના કારણે છે. પર પદાર્થો, શરીર કે કર્મ કંઈ રાગ કરાવતા નથી, તેમજ કંઈ જ્ઞાન કરાવતા નથી. એ પર પદાર્થો છે એ પોતે પોતાનું કાર્ય કરે છે, એ જીવનું કોઈ કામ કરતા નથી કે જીવને કોઈ એવું કાર્ય કરાવતા નથી. રાગ તે ચારિત્ર ગુણનો વિપરીત પર્યાય છે. રાગ જીવની પર્યાયમાં થાય છે અને એ પર્યાય રાગની પર્યાય જીવની છે, એમાં કર્મ કાંઈ કરતું નથી કે બીજું અન્ય દ્રવ્ય પણ કાંઈ કરતું નથી. રાગનું જ્ઞાન પણ જીવને જ થાય છે. જેને રાગ થયો છે એવા જીવને જ એનું જ્ઞાન થાય છે. પેલા શરીર કર્મ વગેરે તો જાણતાય નથી કે જીવની પર્યાયમાં રાગ છે. એ કરાવતા નથી અને એ જાણતાય નથી કે જીવની પર્યાયમાં રાગ થયો છે. રાગ થાય છે એ જીવનો પોતાનો દોષ છે. અને એ રાગ કેવો છે તો કે છે કે રાગ છે તે ચારિત્ર ગુણનો વિપરીત પર્યાય છે. એટલે ચારિત્ર ગુણ એવો છે કે જેમાં રાગ હોય નહીં, એના કરતા વિપરીત પરિણામ થાય એવી વિપરીત પર્યાય થાય છે એ રાગની પર્યાય છે. અને તેનું જ્ઞાન જીવને એની પર્યાયમાં થાય છે. એટલે કે જ્ઞાનની પર્યાયમાં જીવ એ રાગને પણ જાણે છે અને એવું જ્ઞાન એ જીવની પર્યાયમાં છે. રાગ તે ચારિત્ર ગુણનો વિપરીત પર્યાય છે. એટલે જો ચારિત્ર ગુણ વિપરીતપણે પરિણમે છે એવો અર્થ ખરેખર નથી થતો, પણ સમજાવવા માટે એમ કહેવાય છે કે ચારિત્ર ગુણનું જે પરિણામ થાય તો એ પરિણામમાં રાગ દ્વેષના ભાવ હોતા નથી અને પોતાનો જેવો સ્વભાવ છે એવા જ્ઞાન આનંદ સુખ શાંતિના સ્વભાવનો એને અનુભવ થાય. એટલે કે કષાય રહિત આનંદ અને શાંતિની દશા પ્રગટે, એ ચારિત્ર ગુણનું કાર્ય છે. અને આ રાગ જે છે એનાથી વિપરીત કાર્ય થઈ રહ્યું છે, પણ એમાં કોઈ આત્માનો ગુણ પરિણમી રહ્યો છે એમ નથી, પરંતુ તે સમયની એની એવી યોગ્યતા છે. એ કષાય ભાવે થાય છે તો તે એની યોગ્યતાથી થાય છે, આત્માના ગુણને કારણે થાય છે એમ નથી. રાગ હોય કે દ્વેષ હોય, ક્રોધ માન માયા લોભ અને નવ પ્રકારના નો કષાયો, આ બધું જે છે એ તે સમયની એવી યોગ્યતા છે, એ આત્માના ગુણને કારણે થતું નથી. એટલે રાગ કહીએ તો એમાં માયા અને લોભ આવી જાય છે, દ્વેષ કહીએ તેમાં ક્રોધ અને માન આવી જાય છે. પણ એ બધું જે કષાય રૂપ છે, જે જીવને દુઃખ આપનારા છે, એ બધું એ સમયની એવી યોગ્યતા છે. એ સમયે એવી યોગ્યતા કેમ થઈ છે કે જીવ પોતે પોતાના સ્વભાવ ભાવથી છૂટીને બહાર આવ્યો છે, પરનું લક્ષ કરે છે, અજ્ઞાનને કારણે એમ થાય છે, મિથ્યાત્વને કારણે એમ થાય છે. સમ્યક દ્રષ્ટિને જે રાગ થાય છે તો એ અજ્ઞાન અને મિથ્યાત્વના કારણે રાગ નથી થતો, પરંતુ પોતાની એટલી નબળાઈ છે, પોતાની પોતાના સ્વરૂપને વિશે એકાગ્રતા નથી અને પોતાના પુરુષાર્થની એટલી નબળાઈ છે એટલે રાગ થાય છે, છતાં એ રાગના સ્વામી થતા નથી. અને આ અજ્ઞાની મિથ્યા દ્રષ્ટિ રાગનો સ્વામી થાય છે, પણ જ્ઞાન એને જાણે છે. જ્ઞાન જીવનો પર્યાય છે, જ્ઞાન જીવનો પર્યાય છે. સમયે સમયે થતું જ્ઞાન એ જ્ઞાન ગુણની પર્યાય છે, એટલે એ જીવની પર્યાય છે. પણ આ બધું મિથ્યા દ્રષ્ટિને અન્યથા ભાસે છે, એટલે જુદી રીતે ભાસે છે. વસ્તુ સ્વરૂપ જેમ છે તેમ એને ભાસતું નથી, એને સમજમાં આવતું નથી, એને ગળે વાત ઉતરતી નથી. જીવ અને અજીવનો ભેદ જાણીને, જે જીવ ભેદ વિજ્ઞાની થઈને આત્માનો અનુભવી થાય છે,
તે મોક્ષ માર્ગને સાધી નિરાકુળ સુખનો ભોગતા થાય છે. નિરાકુળ આકુળતા વિનાનું સુખ, આકુળતા વિનાના સુખનો ભોગતા. આકુળતા વિનાનું સુખ ક્યાંથી પ્રગટે? પોતાના સ્વરૂપમાંથી પ્રગટે. કેમ? કેમ કે પોતાનું સ્વરૂપ જ એવું છે. પોતાનું સ્વરૂપ કેવું છે? અનંત ગુણનો એ સ્વામી છે અને અનંત ગુણનું એવું એક રૂપ ભવન અંદરમાં ચાલી રહ્યું છે. તો એ જ્યારે એને અનુભવે છે તો એમાં કોઈ આકુળતા હોતી નથી, એમ એ નિરાકુળ સુખનો ભોગતા થાય છે. એટલે જ્યારે એને એવા મોક્ષ માર્ગના પરિણામ થાય છે તો એને નિરાકુળ સુખની પ્રાપ્તિ થાય છે. એટલે અહીંયા કહે છે કે જીવ અને અજીવનો ભેદ જાણીને જે જીવ ભેદ વિજ્ઞાની થઈ, ભેદ વિજ્ઞાન પોતે કોણ છે એટલે સ્વ શું અને પોતાથી જુદું બીજું બધું પર શું, એને જેમ છે તેમ બરાબર જાણે છે અને જાણ્યા પછીથી એ પોતે સ્વ તરફ વળે છે અને આત્માનો અનુભવી થાય છે, તો આત્મામાંથી આ અનંત ગુણનું એક રૂપ પરિણમન એને પ્રગટ થાય છે, એટલે કે એની વ્યક્તતા થાય છે અને એમ એને વિતરાગી પરિણામ થાય છે, મોક્ષ માર્ગના પરિણામ થાય છે. તો એવી રીતે એ મોક્ષ માર્ગને સાધી અને નિરાકુળ સુખનો ભોગતા થાય છે. આગળ કહે છે, અજીવની પરિણતિ અજીવમાં છે, જીવની પરિણતિ જીવમાં છે. અજીવની પરિણતિ અજીવમાં રહી અને જીવની પરિણતિ જીવમાં છે. પાંચ અજીવ છે એ પણ પરિણમે છે, એની પરિણતિ ત્યાં રહી અને જીવની પરિણતિ અહીંયા જીવમાં રહી. કોઈની પરિણતિ કોઈ કરાવતું નથી ને કોઈની પરિણતિ થતાં જે નવી પર્યાય થાય છે એ બીજા દ્રવ્ય સુધી પહોંચતી નથી. એટલે જીવની પરિણતિ જીવમાં છે, એના ક્ષેત્રમાં જ છે. અસંખ્ય પ્રદેશ આત્માના છે, તો જે પરિણમન થાય છે તે અસંખ્ય પ્રદેશમાં સીમિત છે, એની બહાર એનું પરિણમન હોતું નથી. આત્માના અસંખ્ય પ્રદેશ કયા છે તો એ પ્રદેશ કહીને શું કહેવું છે, એમાં સીમા બાંધવી છે કે ભાઈ તારું જે કંઈ થઈ રહ્યું છે એ આ સીમામાં જ થઈ રહ્યું છે, એની બહાર તું પહોંચતો જ નથી. એની બહાર એટલે શરીરમાં પણ તું પહોંચતો નથી, બીજા જીવો સુધી, બહાર બીજા પદાર્થો સુધી તું પહોંચતો જ નથી. એટલે તારી પરિણતિ તો તારા વિશે જ છે, જીવની પરિણતિ જીવમાં છે. વળી પરને લીધે મને રાગ કે સંસાર નથી, પરને કારણે મને રાગ થતો નથી અને રાગ થાય એટલે પછી શુભાશુભ ભાવને કારણે જે ભવનાભ્રમણ થાય છે અને સંસાર થાય છે, તો એ બધું પરને લીધે નથી. હું તો પરનો તેમજ રાગનો જાણનાર છું, પરનો પણ જાણનાર છું અને મારી પર્યાયમાં થતા રાગનો પણ હું તો જાણનાર છું, એમ ભેદ વિજ્ઞાન કરે છે તે સુખ ભોગવે છે. ગુરુદેવ એમ કહ્યું ને કે ભેદ વિજ્ઞાની થઈને આત્માનો અનુભવી થાય, તો આવું ભેદ વિજ્ઞાન કરે તો સ્વરૂપ તરફ વળે, આત્માની અનુભૂતિ કરે અને સાચા સુખની પ્રાપ્તિ કરે છે, સુખને ભોગવે છે. વળી જે જીવને અજીવથી ભિન્ન બતાવે અને રાગ દ્વેષ રહિતપણે આત્માનું સ્વરૂપ બતાવે તે સાચા દેવ છે, એમ સાચું પ્રરૂપે તે સાચા ગુરુ છે અને એમ કહેનારી વાણી અથવા શાસ્ત્ર તે સાચા શાસ્ત્ર છે. શું કહ્યું? સાચા દેવ, ગુરુ અને શાસ્ત્ર કોને કહેવાય એની વાત કરી ગુરુદેવે, કે જે જીવને અજીવથી ભિન્ન બતાવે. કોઈ રીતે જીવ અને અજીવને ભેગા કરી અને જીવ કે અજીવ માને એમ હોય નહીં. જીવને જીવ માને અને અજીવને અજીવ જ માને. જીવને અજીવથી જુદો ભિન્ન બતાવે. ભલે અનંતકાળ સુધી જીવ બીજા સાથે રહ્યો હોય, બીજા દ્રવ્યો સાથે રહ્યો હોય, અજીવ સાથે રહ્યો હોય, છતાં પણ જીવ ત્રણે કાળે અજીવથી ભિન્ન છે એમ જે બતાવે અને રાગ દ્વેષ રહિતપણે આત્માનું સ્વરૂપ બતાવે. આત્મામાં રાગ દ્વેષનું કોઈ કારણ નથી, આત્મામાં રાગ દ્વેષ થાય એવો કોઈ ગુણ નથી,
એવું આત્માનું સ્વરૂપ જે બતાવે તે સાચા દેવ છે, અને એવું સાચું પ્રરૂપે એ સાચા ગુરુ છે. એટલે જે દેવે બતાવ્યું, સાચા દેવે એટલે કે જીનેશ્વર ભગવાને જે વાત બતાવી એની પ્રરૂપણા કરે છે તે સાચા ગુરુ છે, અને એમ કહેનારી વાણી અથવા શાસ્ત્ર છે તે સાચા શાસ્ત્ર છે, તે સત્શાસ્ત્ર છે. પણ જે જીવ અને અજીવની એકતા બતાવે, જીવ અને અજીવની કોઈ પણ પ્રકારે એકતા બતાવે, અથવા તો જીવ અજીવનું કાર્ય કરી શકે છે અથવા તો અજીવ જીવના કાર્યમાં કાંઈક પ્રભાવ પાડી શકે છે, જીવના કાર્યને એ બદલી શકે, ફેરવી શકે, એવું બતાવે. એટલે કોઈ પણ પ્રકારે જીવ અને અજીવની એકતા બતાવે તો એવું બતાવનાર દેવ, ગુરુ કે શાસ્ત્ર કોઈ સાચા નથી. આગળ કહે છે, ધર્મી જીવ વિચારે છે કે હો રાગ તે મારા ચારિત્ર ગુણની વિપરીત પર્યાય છે. રાગ તે મારા ચારિત્ર ગુણની વિપરીત પર્યાય છે. શું કહે છે અહીંયા? રાગ મારો નથી, મારામાં રાગ થાય એવો ગુણ નથી. મારો તો ચારિત્ર ગુણ છે જે આનંદ સુખ શાંતિનું કારણ છે, એની જ મને અનુભૂતિ હોય, પણ એની અનુભૂતિ ન થવા દેવામાં આ બધા કસાય ભાવ છે. એ કસાયો મારા સ્વરૂપમાં નથી, પણ એ મારી પર્યાયમાં થાય છે અને એ દોષ છે. એટલે એવો એ રાગ હોય કે દ્વેષ હોય એ મારો નથી, મારા સ્વરૂપમાં નથી, મારા સ્વભાવમાં નથી, મારા કોઈ ગુણને કારણે નથી. અને એવા રાગના પરિણામ થયા છે તો એ મારા સુખની પ્રાપ્તિથી મને દૂર રાખનારા છે. એટલે રાગ તે મારા ચારિત્ર ગુણની વિપરીત પર્યાય છે. જો ચારિત્ર ગુણ કંઈ વિપરીતપણે પરિણમે છે એમ નથી, કેમ કે ગુણ ક્યારેય વિપરીતપણે પરિણમે નહીં. અંદરમાં ગુણનું પરિણમન તો એક સરખું અનાદિ અનંત ચાલી રહ્યું છે, તે ચાલી રહ્યું છે. એવું જ પરિણમન હોય, અનંત ગુણોનું પરિણમન ચાલી રહ્યું છે, દરેક ગુણ પરિણમી રહ્યો છે, અને એવું પરિણમન એને કારણ શુદ્ધ પર્યાય કહેવામાં આવે છે. એ કારણ શુદ્ધ પર્યાય છે, એ અંદરમાં ચાલી જ રહ્યું છે. એટલે એ કોઈ આત્માના ગુણનું પરિણમન વિપરીત પ્રમાણે થઈ રહ્યું છે એમ નહીં, પણ અહીંયા તો બતાવવું એ છે કે એ સેનાથી વિપરીત છે. તો ચારિત્ર ગુણનું જે પરિણમન થાય એના કરતા આ વિપરીત છે, એના કરતા વિપરીત છે. એટલે એનું નામ એ રીતે આપવામાં આવે. આગળ કહે છે કે જ્ઞાન દર્શનની હીણી અવસ્થા તે પણ મારા કારણે છે. જ્ઞાન દર્શનની હીણી અવસ્થા થાય છે તો એવી અવસ્થા થવાનું કારણ પણ મારો જ દોષ છે. વળી શ્રદ્ધા, તો શ્રદ્ધા વિપરીત શ્રદ્ધા થવી અને પછી સમ્યક શ્રદ્ધા થવી તો એ બધું મારા કારણે છે. એટલે શ્રદ્ધા સવળી થઈ તે મારા શ્રદ્ધા ગુણની અવસ્થા છે, અને વિપરીત શ્રદ્ધા છે તે મારા શ્રદ્ધા ગુણની ખરેખર અવસ્થા નથી. એ મારા શ્રદ્ધા ગુણની જેવી અવસ્થા થવી જોઈએ એના કરતા એ વિપરીત છે. એટલે કોઈક રીતે ટૂંકમાં એમ બોલી નાખે કે શ્રદ્ધા ગુણની વિપરીત પર્યાય, તો એનો અર્થ એમ ન લેવો કે અંદરમાં રહેલો જે શ્રદ્ધા ગુણ છે તે વિપરીતપણે પરિણમી રહ્યો છે, એવો ઊંધો અર્થ ન કરવો. પરંતુ એનો અર્થ એમ કરવો કે શ્રદ્ધા ગુણનું જેવું પરિણમન થાય એના કરતા આ વિપરીત પરિણમન છે. જેમ અહીંયા રાગને માટે વાત કરી, એટલે રાગને માટે જે વાત કરી એ બધા માટે આવી જાય, દ્વેષ માટે આવી જાય અને બીજા કસાયો માટે પણ આવી જાય, કે એ જે પરિણમન થઈ રહ્યું છે એ મારા ચારિત્ર ગુણનું જેવું પરિણમન હોય એના કરતા વિપરીત પરિણમન છે. એ તદ્દન એના કરતા જુદા પ્રકારનું, ભિન્ન પ્રકારનું પરિણમન છે. એવી રીતે શ્રદ્ધા વિશે પણ સમજવું. આગળ કહે છે, આમ તે પરિણામો મારા ગુણોના છે. શ્રદ્ધા સવળી થઈ તે મારા શ્રદ્ધા ગુણની અવસ્થા છે. તો કે છે કે આમ તે પરિણામો મારા ગુણોના છે. જળનું પરિણમન જળમાં, જળના કારણે છે.
આમ જીવ અને અજીવનું ભેદ જ્ઞાન કરે છે તે મોક્ષ માર્ગ સાધે છે. જડનું પરિણમન જડમાં, જડના કારણે છે, મારા પરિણમન મારા ગુણોના કારણે છે, અને એ રીતે જીવ અને અજીવનું ભેદ જ્ઞાન કરે છે તે મોક્ષ માર્ગ સાધે છે. પરનો સંબંધ રાખીને ભેદ જ્ઞાન સાધે છે એમ કહ્યું નથી. પરનો સંબંધ રાખીને ભેદ જ્ઞાન સાધે છે એમ કહ્યું નથી, કેમ કે સ્વથી પર જુદું છે તો પછી પરનો સંબંધ રાખીને ભેદ જ્ઞાન તો થાય ક્યાંથી? ભેદ જ્ઞાનમાં સ્વ જુદું પડી જાય છે, બધાથી જુદું પડી જાય છે. તો પરનો સંબંધ રાખીને ભેદ જ્ઞાન સાધે છે એમ કહ્યું નથી, પણ પરથી છૂટા પડીને ભેદ જ્ઞાન સાધે છે. અને આમ ભેદ જ્ઞાન સાધે છે તે શાંતિનો અનુભવ કરે છે. પરનો સંબંધ રાખીને ભેદ જ્ઞાન સાધે છે એમ કહ્યું નથી, પણ પરથી છૂટા પડીને ભેદ જ્ઞાન સાધે છે. થોડીક વાત આમાં સમજવા જેવી છે. પરથી છૂટા પડ્યા વિના ભેદ જ્ઞાનની વાત વિકલ્પમાં કર્યા કરે, કેમ ભેદ જ્ઞાન કરવું? તો વિદ્વાન એમ બતાવે કે ભાઈ પહેલા સૌથી પહેલા આ પર પદાર્થો છે એ મારા નથી, એ બધા મારાથી જુદા છે, એ મારા નથી, એમ તું ભેદ જ્ઞાન કર. પછી આગળ વધીને એમ બતાવે કે ભાઈ આ શરીર છે, એ શરીરથી પણ હું જુદો છું, એમ ભેદ જ્ઞાન કર. પછી એથી પણ આગળ વધીને પરના લક્ષ્ય થતા ભાવ, શુભ કે અશુભ ભાવ, વિભાવ ભાવ, એ પણ મારા નથી, એમ તું ભેદ જ્ઞાન કર. હવે આ બધી વાત તો બરાબર છે, પણ એમાં ભેદ જ્ઞાન થતું નથી. કેમ? કેમ કે પરથી છૂટા પડીને ભેદ જ્ઞાન થાય છે. એ પરથી ક્યાં જુદો પડ્યો? એ તો એના વિકલ્પમાં રહ્યો, કે આ બધા મારાથી જુદા છે એવા વિકલ્પમાં રહ્યો. વિકલ્પ સાથે જ્યાં સુધી છે ત્યાં સુધી એને સાચા અર્થમાં ભેદ જ્ઞાન થતું નથી. એ વિકલ્પમાં છે. વિકલ્પમાં હોવું અને ખરેખર એનાથી પણ જુદા પડવું, મનની ભૂમિકા વિના પોતે ખરેખર બધાથી જુદો છૂટો પડી જાય છે, એટલે એને અનુભવ પણ એવો જ થાય છે કે જાણે જગત આખા ઉપર પોતે તરતો હોય, એવો જ અનુભવ પણ થાય છે. છૂટો પડ્યો છે તો છૂટો જ અનુભવાય છે, બધાથી જુદો પડ્યો છે તો જુદો અનુભવાય, ત્યારે ભેદ જ્ઞાન થયું એમ કહેવાય. બાકી તો વિકલ્પમાં રાચી રહ્યો છે, ઘણા વિસ્તાર કરે છે પણ બધું વિકલ્પમાં જ છે, ભેદ જ્ઞાન એ કરતો જ નથી. ભેદ જ્ઞાન એ પુરુષાર્થ છે, વિકલ્પ નથી. વિકલ્પ દ્વારા સમજ્યો, જ્યાં સુધી વિકલ્પ દ્વારા સમજે છે ત્યાં સુધી તો એ વ્યવહારમાં ઉભો છે. વ્યવહારની વાત છે, જે છોડવા લાયક છે, જે અભૂતાર્થ છે, એને છોડ્યા વિના પોતાનું ભૂતાર્થ તત્વ એને અનુભવમાં આવશે નહીં. એટલે પરથી છૂટા પડીને ભેદ જ્ઞાન સાધે છે. ભેદ જ્ઞાન સાધવું છે અને પાછું પરને પકડી રાખવું છે એમ નહીં બને. વિકલ્પોથી પણ જુદા પડવાનું છે ત્યારે એને ભેદ જ્ઞાન થાય છે. એટલે મનથી જુદા પડવાનું છે. વિકલ્પથી જુદા પડવું એટલે મનથી જુદા પડવું. મન, વાણી અને કાયાથી પોતે જ્યારે જુદો પડે છે અને માત્ર પોતે જ્ઞાન સ્વભાવે રહી જાય છે ત્યારે એને ભેદ જ્ઞાન થયું એમ કહેવાય છે. અને એ જ વિતરાગી પરિણામ છે. આમ ભેદ જ્ઞાન સાધે છે તે શાંતિનો અનુભવ કરે છે. આગળ કહે છે, તે કારણથી જીવ પૂતગળના લક્ષણ ભેદ બતાવવામાં આવે છે. જો આ ભેદ જ્ઞાનની વાત કરવી છે અને જીવ અને પૂતગળને અનાદિનો સંસાર પર્યાયમાં છે તેથી સંબંધ રહ્યો છે, તો એ સંબંધને સમ્યક પ્રકારે સમજી અને પછી એ સંબંધથી પોતે જુદો ભિન્ન છે અને પોતાનું કેવું શુદ્ધ સ્વરૂપ છે એનો નિર્ણય કરી અને એ મોક્ષ માર્ગમાં પ્રવર્તે છે. એટલે એ તરફ લઈ જવા માટે અહીંયા જીવ અને પૂતગળનું ભેદ જ્ઞાન કરાયું છે. તે કારણથી જીવ પૂતગળના લક્ષણ ભેદ બતાવવામાં આવે છે, જેથી એને એનું ભેદ જ્ઞાન થાય. જીવના લક્ષણ અને પૂતગળના લક્ષણ, આત્માના લક્ષણ અને શરીરના લક્ષણ, એ બેનો સંબંધ છે
બેનો સંબંધ છે, પણ એ સંબંધ હોવા છતાં પણ એ સંબંધ કેવો છે? તો એ બંને વચ્ચેનો જે સંબંધ જે છે એ સંબંધ તો વ્યવહાર નહીંથી સંબંધ છે, એ ઔપચારિક સંબંધ છે. ખરેખર વાસ્તવમાં એ એનો સંબંધ જ નથી. કોઈ કોઈનું કાર્ય કરતું નથી, કોઈ કોઈના કારણે છે જ નહીં, તો પછી સંબંધ કેવો? એની પર્યાય છે, એટલે પર્યાયને અનુરૂપ એવું શરીર મળ્યું છે, એમાં સંબંધ ક્યાંથી થયો? પણ છતાંય જીવને અનાદિની એ માન્યતા છે ને, એ અપેક્ષાથી આ વાત લીધી છે કે આત્મા અને શરીર એ બેનો સંબંધ છે. તેમાં હવે એ બેનો સંબંધ એટલે બે સંયોગ સંબંધ છે, સંબંધ એટલે સંયોગી સંબંધ છે. તો એ સંયોગ કરીને બંને સાથે રહ્યા છે, તો એમાં જીવ શું છે અને શરીર શું છે, એટલે ચેતન શું છે અને જળ શું છે, એ વાતને અહીંયા ભેદ જ્ઞાન દ્વારા સ્પષ્ટ કરી છે. અને એ પૂદગળ સાથેના સંબંધ, જુદા જુદા પ્રકારના સંબંધ જે છે એ દ્વારા આ સાત તત્વોની ઉત્પત્તિ છે, એ વાતને પણ સમજાવી છે. એટલે કહે છે કે તે કારણથી જીવ પૂદગળના લક્ષણ ભેદ બતાવવામાં આવે છે. આત્મા અને શરીર એ બેનો સંબંધ છે, તેમાં સ્પર્શ રસ ગંધ વર્ણ વગેરે ગુણો તથા શબ્દ સંસ્થાન સહનન વગેરે મૂર્ત પર્યાયો સ્વરૂપ પરિણત છે, તથા જે ઇન્દ્રિય ગ્રહણ યોગ્ય છે તે બધા પૂદગળ દ્રવ્ય છે. શું શું પૂદગળ દ્રવ્ય છે? તો કે જેમાં જે સ્પર્શ છે, રસ છે, ગંધ છે, વર્ણ છે વગેરે ગુણો છે, વળી શબ્દ છે, સંસ્થાન છે, સહનન વગેરે મૂર્ત પર્યાયો સ્વરૂપે એ પરિણમી રહ્યું છે, વળી જે ઇન્દ્રિય દ્વારા જણાય છે એટલે કે ઇન્દ્રિય ગ્રહણ યોગ્ય છે, તો તે બધું પૂદગળ દ્રવ્ય છે. એ બધું પૂદગળ દ્રવ્ય છે. વાણી પૂદગળ દ્રવ્યની પર્યાય છે. જે જે ઇન્દ્રિયોથી ગ્રહણ થાય છે તે બધું પૂદગળ દ્રવ્ય છે. આ બધું પૂદગળ દ્રવ્ય છે. પહેલા પૂદગળની વાત કરીને પછી જીવની વાત કરે છે, કેમકે મૂળ ગાથામાં પણ એ જ રીતે વાત છે ને. એટલે શું પૂદગળ કહ્યું? કે સ્પર્શ રસ ગંધ વર્ણ વગેરે ગુણો, પછી શબ્દ સંસ્થાન સહનન, એ બધું શું છે? એ બધી પર્યાયો છે. વગેરે મૂર્ત પર્યાયો, એવી મૂર્ત પર્યાયો સ્વરૂપ પરિણત છે. જે દ્રવ્ય આ બધી પર્યાયો રૂપ પરિણમે છે, તથા જે ઇન્દ્રિયો દ્વારા જણાય છે એટલે કે ઇન્દ્રિય ગ્રહણ યોગ્ય છે, તે બધા પૂદગળ દ્રવ્ય છે. વાણી પૂદગળ દ્રવ્યની પર્યાય છે. જે જે ઇન્દ્રિયોથી ગ્રહણ થાય છે તે બધું પૂદગળ દ્રવ્ય છે. એક વાક્યમાં કહેવું હોય તો જે જે ઇન્દ્રિયોથી ગ્રહણ થાય છે તે બધું પૂદગળ દ્રવ્ય છે. તથા હવે કહે છે કે જે દ્રવ્યમાં સ્પર્શ રસ ગંધ વર્ણ ગુણ નથી, શબ્દથી વેગળો છે, જળના આકાર રહિત છે, ઇન્દ્રિયોથી ગ્રાહ્ય નથી, એટલે કે જે અતિન્દ્રિય છે અને ચેતના ગુણવાળો છે, મૂર્તિક અમૂર્તિક અજીવ પદાર્થોથી જુદો, મૂર્તિક એટલે પૂદગળ અને અમૂર્તિક એટલે પૂદગળ સિવાયના બીજા અજીવ, ધર્માસ્તિકાય અધર્માસ્તિકાય આકાશ અને કાળ, તો એવા એ અજીવ પદાર્થોથી જુદો અમૂર્તિક ચેતન વસ્તુ માત્ર છે તે જીવ પદાર્થ જાણવો. પૂદગળના ગુણો નથી, શબ્દથી જે જુદો છે વેગળો છે, જળના આકાર રહિત છે, ઇન્દ્રિયોથી ગ્રાહ્ય નથી એટલે કે જે અતિન્દ્રિય છે અને ચેતના ગુણવાળો છે, અને આ બધા અજીવ પાંચ અજીવ જેમાં એક મૂર્તિક અને બીજા ચાર અમૂર્તિક એવા અજીવ પદાર્થોથી જુદો પોતે અમૂર્તિક ચેતન વસ્તુ માત્ર છે તે જીવ પદાર્થ જાણવો. કોઈ કહે કે વાણી જોરદાર બોલવી જોઈએ કે જેથી બીજા ઉપર પ્રભાવ પડે, તો તેને કહે છે કે ભાઈ તે પદાર્થ ક્રિયા વિનાનો છે, કે આ પદાર્થ આવે તો તેનામાં કાર્ય થાય. દ્રવ્ય અને દ્રવ્યને પર્યાયનો કદી વિરહ પડે છે? ના, દરેક પદાર્થ ક્રિયા સંપન્ન છે. આત્મા ભાષા બોલતો નથી અને ભાષાથી બીજા જીવમાં પ્રભાવ પડતો નથી.
ઘણા એમ માને છે ને કે એવી રીતે બોલવામાં આવે તો પ્રભાવ પડે, વાણી જોરદાર બોલવી જોઈએ કે જેથી બીજા ઉપર પ્રભાવ પડે. તો તેને કહે છે કે ભાઈ તે પદાર્થ ક્રિયા વિનાનો છે કે આ પદાર્થ આવે તો તેનામાં કાર્ય થાય, એટલે કે આ જીવ પદાર્થ અથવા તો કોઈ પણ પદાર્થ જેની ઉપર જો તમે એમ માનતા હો કે ભાષા જોરદાર વાણીથી પ્રભાવ પડતો હોય તો પેલો પદાર્થ કઈ ક્રિયા વિનાનો તો નથી. દ્રવ્ય અને પર્યાયનો કદી વિરહ પડે છે? નથી પડતો. એટલે એ દ્રવ્ય જેની ઉપર તમે પ્રભાવ પડવાની વાત કરો છો, એ જીવ દ્રવ્ય હોય કે અજીવ દ્રવ્ય હોય, જેની ઉપર પણ વાણીનો પ્રભાવ પડવાની વાત કરો છો, તો એ દ્રવ્ય એ પરિણમી રહ્યું છે ને, એની પર્યાય તો છે કે નથી? દરેક સમયે પરિણમી રહ્યું છે, એને ક્યાં પર્યાયનો વિરહ છે? દરેક દ્રવ્યને કોઈ પર્યાય તો છે જ ને, તો એના પરિણામ તો થઈ જ રહ્યા છે. દરેક પદાર્થ ક્રિયા સંપન્ન છે. તો હવે જયારે એ પોતે ક્રિયા સંપન્ન છે તો અહીંયા ભાષા બોલાય કે ન બોલાય એથી એની ઉપર શું ફેર પડવાનો છે? આત્મા તો ભાષા બોલતોય નથી અને ભાષાથી બીજા જીવમાં પ્રભાવ પડતો નથી. આગળ કહે છે, આત્મા જ્ઞાન સ્વભાવી છે, શરીર અને વિકારથી ભિન્ન છે, પરના આકાર રહિત અને સ્વ આકાર સહિત છે. જો જે શરીર છે એવા જ આકારે જીવ છે એમ કહીએ છીએ તો કઈ શરીરને કારણે આકાર છે એમ નથી. એ આકાર એની યોગ્યતાથી છે, પોતાની એવી પ્રદેશત્વ ગુણની પર્યાય છે એટલે એવો આકાર છે. અને એ આકાર પણ બદલાય છે, એ વ્યંજન પર્યાય છે, એ જીવની વ્યંજન પર્યાય છે. એ આકાર પોતાથી પોતાના કારણે છે. એ કઈ હાથીનું શરીર મળ્યું માટે એ જીવનો આકાર એ હાથી જેવો થયો એમ નથી. એ આકાર સ્વયં પોતાથી છે, એ આકાર સ્વયં પોતાથી છે, પણ એવો નિમિત્ત નૈમિતિક સંબંધ છે કે જેવું શરીર છે એ જ આકાર એ વખતે જીવનો સંસાર પર્યાયમાં હોય છે. એટલે એ આકાર તો પોતાનો છે, સ્વ આકાર સહિત છે. શું કહે છે કે આત્મા જ્ઞાન સ્વભાવી છે, શરીર અને વિકારથી જુદો છે અને પરના આકાર રહિત અને સ્વ આકાર સહિત છે. ઇન્દ્રિયથી ગ્રાહ્ય નથી, ચૈતન્ય ગુપ્ત છે. અહીં કોઈ પ્રશ્ન કરે કે તો પછી વાંચવું અને સાંભળવું શા માટે? આ ચૈતન્ય ગુપ્ત છે અને ઇન્દ્રિયોથી ગ્રાહ્ય નથી, તો પછી આ બધું વાંચવું અને સાંભળવું એની શું જરૂર? તો તેનું સમાધાન, સાંભળવાના યોગ વખતે આત્માને સાંભળવાનો રાગ આવે છે, પણ આત્મા તે રાગથી જુદો છે. તે વખતે સાંભળવાનો યોગ છે તો છે, એવા પરિણામ એ વખતે થાય છે તો થાય છે. વળી એવો સાંભળવાનો એ વખતે રાગ થયો છે તો એ રાગ આત્માના સ્વભાવમાં નથી, એ આત્માથી રાગ જુદો છે. રાગ અને આત્મા જુદા છે. એ તો તે વખતની તેની યોગ્યતા છે એટલે એવો રાગ થયો છે. આત્મા તો ચેતના ગુણ વાળો છે, તે ગુણોથી તે અભેદ છે. ચેતના ગુણથી આત્મા અભેદ છે, ચેતના ગુણથી જુદો નથી, પણ રાગથી આત્મા જુદો છે. શરીર મન વાણી આદિ મૂર્તિક દ્રવ્યથી અને ધર્માસ્તિકાય આદિ ચાર અમૂર્તિક દ્રવ્યોથી, એટલે ધર્માસ્તિકાય અધર્માસ્તિકાય કાળ અને આકાશ, એ અમૂર્તિક દ્રવ્યો, એ બધાથી આત્મા જુદો છે. વળી શાસ્ત્રમાં કર્મના નિમિત્તે ઉપચારથી આત્માને મૂર્ત કહ્યો છે, પણ અજ્ઞાની જીવ ખરેખર તેને મૂર્ત માની લે છે. કર્મના નિમિત્તે આત્માને ઉપચારથી મૂર્તિકપણું કહેવાય છે, કેમ કે એને સંસાર પર્યાય છે અને જે પર્યાય છે એ ગતિ છે, એ પ્રમાણે એને એવું શરીર છે, તો કોઈ અપેક્ષાએ ઉપચારથી એમ કહેવાય છે. એટલે શાસ્ત્રમાં કર્મના નિમિત્તે ઉપચારથી આત્માને મૂર્ત કહ્યો છે, પણ અજ્ઞાની જીવ ખરેખર તેને મૂર્ત માની લે છે, તે ભ્રાંતિ છે, પણ ખરેખર આત્મા મૂર્ત નથી. આ પ્રમાણે અમૂર્તિક આત્મા મૂર્તિક પદાર્થો અને બીજા અમૂર્તિક પદાર્થોથી જુદો છે એમ ભેદ જ્ઞાન કરવું તે ધર્મ છે. શું કહે છે? અમૂર્તિક એવો આ આત્મા
એ બીજા અમૂર્તિક ચાર ધર્માસ્તિકાય અધર્માસ્તિકાય આકાશ અને કાળ અને મૂર્તિક પૂતગળ એ બધાથી જુદો છે એમ ભેદ જ્ઞાન કરવું એટલે કે પાંચ અજીવથી જુદો છે એમ ભેદ જ્ઞાન કરવું તે ધર્મ છે એટલે જીવ અને અજીવ આ બે તત્વની વાત થઈ તો એ પ્રમાણે જીવ અજીવ માં લક્ષણ ભેદ છે અને એવા લક્ષણ ભેદ દ્વારા જીવ અજીવને જુદા પાડવા ગુરુદેવ કહે છે કે એ પ્રમાણે જીવ અજીવ પદાર્થોમાં લક્ષણ ભેદ છે અને એ ભેદ જાણી અને ભેદ જ્ઞાન કરવું તો આ રીતે આ 126 અને 127ની ગાથા થઈ એનો વિસ્તાર અહીંયા પૂરો થયો હવે પછીથી કુંકુંદાચાર્ય ભગવાનની ગાથા 128 129 અને 130 એ ત્રણ ગાથા એક સાથે છે અને એ ત્રણ ગાથા ખૂબ મહત્વની છે એનો વિસ્તાર પણ ગુરુદેવે બહુ કર્યો છે આચાર્ય ભગવાને ટીકામાં પણ ખૂબ સુંદર ટીકા દ્વારા પરમ સત્યને સમજાવ્યું છે બહુ સરસ રીતે વાતને સમજાવી છે બહુ મહત્વની ગાથાઓ છે તો આપણે એની શરૂઆત કરીએ છીએ આજે પંચાસ ટીકામાં કુંકુંદાચાર્ય ભગવાનની ગાથા 128 129 અને 130 જો ખલુ સંસારત્થો જીવો તત્વો દુહોદી પરિણામો પરિણામા દુ કમમ કમ્મા દુ હોદી ગદી શુ ગદી 129 ગદી મધિગદ દેહો દેહાદો ઇન્દિયાણી જાયંતે તે હિન્દુ વિષય કહણમ તત્તો રાગો વદોષો વા 130 જાયદી જીવસેવમ ભાવો સંસાર ચકવાલિમ્મી ઇદી જીણવરે ભણી દો અણાદીણી ધણો શણી ધણો વા સંસ્કૃતમાં આ ત્રણેય ગાથાઓ આ પ્રમાણે છે ય ખલુ સંસારસ્થો જીવસ્તસ્તુ ભવતી પરિણામ પરિણામાત્મક પરિણામાત્મક કર્મ કર્મણો ભવતી ગતિ શુ ગતિ ગતિમધિગસ્તસ્ય દેહો દેહાદિન્દ્રિયાણી જાયંતે તૈસ્તુ વિષય ગ્રહણમ તતો રાગો વા દ્વેષો વા જાયતે જીવશૈવમ ભાવ સંસાર ચક્રવાલે ઇતિ જીનવરે ભણીતો અનાદિ નિધન સનિધનોવા ગુજરાતીમાં ગાથાઓ છે સંસારગત જે જીવ છે પરિણામ તેને થાય છે પરિણામથી કર્મો કર્મથી ગમન ગતિમાં થાય છે ગતિ પ્રાપ્તને તન થાય તનથી ઇન્દ્રિયો વળી થાય છે એનાથી વિષય ગ્રહાય રાગ દ્વેષ તેથી થાય છે એ રીત ભાવ અનાદિ નિધન અનાદિ શાંત થયા કરે સંસાર ચક્ર વિશે જીવોને એમ જીન દેવો કહે જીવ અને અજીવ તત્વની વાત થઈ તે પછીથી જીવ અને અજીવના સંયોગ સંબંધે જે સાત બીજા તત્વ છે એ કઈ રીતે છે અને એને કારણે આ સંસાર ચક્ર છે એ વાત આમાં સમજાવી છે તો અન્વયાર્થમાં કહે છે કે ય ખલુ જે ખરેખર સંસારસ્થ જીવ સંસાર સ્થિત જીવ છે તતઃ તું પરિણામ ભવતી તેનાથી પરિણામ થાય છે અર્થાંત તેને સ્નિગ્ધ પરિણામ થાય છે પરિણામાત કર્મ કર્મણ પરિણામથી કર્મ અને કર્મથી ગતિશુ ગતિ ભવતી ગતિઓમાં ગમન થાય છે શું કહે છે 128મી ગાથામાં કે જે ખરેખર સંસાર સ્થિત જીવ છે તેનાથી પરિણામ થાય છે
અર્થાત તેને સ્નિગ્ધ પરિણામ થાય છે. જે ખરેખર સંસારમાં રહેલો જીવ છે તેને સ્નિગ્ધ પરિણામ થાય છે. આ સ્નિગ્ધ પરિણામ એટલે શું? સ્નિગ્ધ પરિણામ એટલે કે જેને કારણે એને કર્મબંધ થાય છે એ પરિણામ સ્નિગ્ધ પરિણામ છે. ખરેખર સંસાર સ્થિત જીવ છે, જે ખરેખર સંસાર સ્થિત જીવ છે તેનાથી પરિણામ થાય છે, અર્થાત તેને સ્નિગ્ધ પરિણામ થાય છે. પરિણામથી સ્નિગ્ધ પરિણામ છે એટલે હવે કે છે કે પરિણામથી કર્મ અને કર્મથી ગતિઓમાં ગમન થાય છે. સ્નિગ્ધ પરિણામ થયા એટલે કર્મ બંધાય છે અને એવા કર્મથી એને આ ચાર ગતિઓમાં ગમન થાય છે, ચાર ગતિઓમાં ભમવું થાય છે. આ 128મી ગાથા નો અન્વયાર્થ થયો. હવે 129મી ગાથાનો અન્વયાર્થ છે. એમાં કહે છે કે ગતિમ અધિગતસ્ય દેહ, ગતિ પ્રાપ્તને દેહ થાય છે. દેહાદ ઇન્દ્રિયાણી જાયંતે, દેહથી ઇન્દ્રિયો થાય છે. તૈહ તુ વિષય ગ્રહણમ, ઇન્દ્રિયોથી વિષય ગ્રહણ અને તતઃ રાગ વા દ્વેષ વા, અને વિષય ગ્રહણથી રાગ અથવા દ્વેષ થાય છે. જો 128મી ગાથાના અનુસંધાનમાં જ આગળ વાત કરી છે. 128મી ગાથામાં જ્યારે એમ કહ્યું કે પછી કર્મથી ગતિઓમાં ગમન થાય છે એમ જ્યારે છેલ્લે કહ્યું તો પછી આગળ વાતનો અહીંયા દોર બાંધી દીધો કે છે કે હવે ગતિઓમાં ગમન થાય છે. તો હવે 129મી ગાથામાં કે છે કે ગતિ પ્રાપ્તને દેહ થાય છે. ગતિઓમાં ગમન થયું, ગતિમાં ગમન થયું તો હવે એ પ્રમાણે એને દેહ મળે છે, એટલે કે છે ગતિ પ્રાપ્તને દેહ થાય છે. દેહથી ઇન્દ્રિયો થાય છે, દેહ છે તો પછી એમાં ઇન્દ્રિય પણ છે, એ એક ઇન્દ્રિય હોય કે પંચેન્દ્રિય હોય. અને પછી કહે છે કે ઇન્દ્રિયોથી વિષય ગ્રહણ અને વિષય ગ્રહણથી રાગ અથવા દ્વેષ થાય છે. ઇન્દ્રિયોથી વિષય ગ્રહણ, દરેક ઇન્દ્રિયને એનો વિષય છે તો ઇન્દ્રિયો એના વિષયને જાણે છે, વિષયને ગ્રહે છે, એટલે કહે છે કે ઇન્દ્રિયોથી વિષય ગ્રહણ અને પછી વિષય ગ્રહણથી રાગ અથવા દ્વેષ થાય છે. અને એ પછીથી 130મી ગાથાના અન્વયાર્થમાં કહે છે કે એવમ ભાવ સંસાર ચક્રવાલી, એટલે એ પ્રમાણે ભાવ સંસાર ચક્રમાં જીવસ્ય અનાદિ નિધન સનિધન વા, જીવને અનાદિ અનંત અથવા અનાદિ શાંત જાયતે થયા કરે છે. ઇતિ જિનવરઈ ભણિત, એમ જિનવરોએ કહ્યું છે. શું કહ્યું? યા 129મીમાં એમ કહ્યું કે પછી વિષય ગ્રહણથી રાગ અથવા દ્વેષ થાય છે એમ કહ્યું, તો પછી હવે અહીંયા 130મી ગાથામાં હવે એમ કહે છે કે એ પ્રમાણે ભાવ સંસાર ચક્રમાં જીવને અનાદિ અનંત અથવા અનાદિ શાંત થયા કરે છે એમ જીનવરોએ કહ્યું છે. જો અહીંયા બે વાત લીધી છે, માત્ર સંસારની જ વાત છે એમ નહીં, અહીંયા એમ લીધું કે અનાદિ અનંત એમ ભાવ થાય છે, અને બીજું ભાવ કેવો થાય છે કે જે અનાદિથી આ ભાવ ચાલ્યો આવે છે એ શાંત એનો અંત આવે એમ થાય છે. એટલે જે મોક્ષની ગતિને પ્રાપ્ત કરે છે એને એ અનાદિ શાંત છે, અનાદિથી તો છે પણ સ અંત, અંત સહિત, એટલે અનાદિ શાંત થાય છે. અને જે ભ્રમણ કયા જ કરે છે એને અનાદિ અનંત થાય છે એમ જીનવરોએ કહ્યું છે. તો આ રીતે આ 128મી, 129મી અને 130મી ગાથાનો અન્વયાર્થ થયો. તો આજનો સ્વાધ્યાય અહીંયા સુધી રાખીએ છીએ. આવતી વખતે આ ગાથાઓનો વિસ્તાર આપણે ટીકા વગેરે લઈશું. હવે સુખદામ બોલીએ. સુખદામ અનંત.